કેમ છો? મજામાં. આજે આપણે કારેલા અને બટાકાનું શાક બનાવવાનું છે. આ ડિશ એક કર્ણાટકની છે, પણ આપણે તો ગુજરાતી છીએ એટલે આપણે આપણી રીતે બનાવીશું, બહુ સરસ મજાનું. એના માટે મેં કારેલા લઈ લીધા છે, 200 ગ્રામ કારેલા છે. એની છાલ નીકાળીને સરસ મજાના ધોઈ નાખ્યા છે અને બીજ નીકાળીને કટ કરી લીધા છે આવી રીતના ઊભા. અને 2 નંગ બટાકા લીધા છે, એને પણ એવી રીતે કટ કરી લીધા છે. પછી આ ડિશના અંદર ટોપરું આવે છે અને ટોપરું લીધું, ટોપરાને પણ આવી પીસ કરી લીધા છે. અને 1 ગાંઠિયો લસણ છે, એને પણ આવી રીતના આખું જ રાખવાનું છે આપણે. લીલા ધાણા છે, જે બીજા મસાલા કરું એ તમને હું બતાવું. આ ડિશ કર્ણાટકની છે, તમને કહું મેં, પણ હું આપણી રીતે બનાવીશું. આપણે ગુજરાતી છીએ એટલે આપણને જેવું જમવાનું ગમે એવું જ બનાવવું પડે. આપણે ગુજરાતી તો શોખીન હોઈએ ખાવાના, એટલે બહુ જ મસ્ત મજાની આજે આપણે કર્ણાટકની ડિશ સરસ મજાની બનાવીશું. આ ડિશ ઓઈલ ઓઇલમાં બનાવે છે એટલે મેં ઓઈલ ગરમ મૂકી દીધું છે. તમારા જોડે ઓઈલ ઓઇલ ના હોય તો રનિંગ જે તેલ હોય એ બી ચાલે. રહી નાખું છું 1 ચપટી, 1 ચપટી જીરું નાખું છું. રહી જીરું સરસ મજાનું ટાટકી જવા દેશું. મિત્રો, તમે જોઈ શકો છો પક્ષીનો અવાજ બહુ જ મસ્ત મજાનો આવી રહ્યો છે. બપોરનો સમય છે 12 વાગ્યાનો અને હું વિડીયો બનાવું છું જમવાનો, તો પક્ષી ખરેખર ગરમી બહુ લાગી એટલે ઝાડ ઉપર આવીને બેસી જાય છે. તેમને બહુ જ મજા આવે છે, અહીંયા ઠંડક મળે છે. મારા ઘરે મેં ઝાડ વાયેલા છે એટલે તો એમને પંખીને પણ હું ખાવાનું અને બધું જ નાખું જ છું. એમ પાણી પણ મૂકું છું એટલે આખો દિવસ ખાઈ પીને રમે છે ઝાડ ઉપર. બહુ સરસ મજાનો પક્ષીનો અવાજ આવે છે અને મને જમવાનું બનાવવાની ખરેખર બહુ જ મજા આવે છે. એમ તમને પણ પક્ષીનો અવાજ ગમતું હશે. મિત્રો, સરસ મજાના આપણે રહી અને જીરું ફૂટવા આવી ગયા છે. રહી જીરું સરસ ફૂટી ગયું છે, લસણ નાખી દઈશું આપણે, ટોપરું નાખીશું, ટોપરું લસણ થોડું સંતાવા દઈશું આપણે. ટોપરું ટોપરું હોય એને ફિક્સ કરી લીધું છે. તમારા જો લીલું ટોપરું હોય તો બી લઈ શકો છો, પિંક કલરનો થવા દેશું થોડું. કલર ચેન્જ થઈ ગયો સરસ મજાનો. કારેલા બટાકા નાખી દઈશું, ફેંકી દઈશું સરસ મજાના. એને શાક મિક્સ કરી લીધું છે, મીઠું નાખી દઈશું થોડું એટલે સરસ મજાનું ચડી જાય તેલના અંદર. મિક્સ કરી જશે, અને 5 મિનિટ સુધી ઢાંકી દઈશું. 5 મિનિટના અંદર પછી ચેક કરીશું. તેલના અંદર ફ્રાય થવા દેવાનું છે 5 મિનિટ. ચેક કરી લેશું, મજાનું ચડી ગયું છે. તેલના અંદર મસ્ત ફ્રાય થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે મસાલા કરી લેવાના છે. આના અંદર મસાલા કરી લઈએ. તીખું ચમચી, 1/2 ચમચી મરચું, 1/2 ચમચી કાશ્મીરી. મીઠું પહેલાં નાખ્યું છે એટલે ઓછું જ નાખશું 1 ચપટી, તમારા સ્વાદ પ્રમાણે નાખવાનું. 1/2 ચમચી હળદર, 1 ચમચી ખાંડ, 1/2 લીંબુનો રસ, 1/2 ચમચી તમે જોઈ શકો છો. બહુ જ મસ્ત મજાની સબ્જી તૈયાર થઈ ગઈ છે. આ ડિશ કર્ણાટકની છે, પણ આપણે કર્ણાટકવાળા જો ગુજરાતી ડિશ ખાઈ લે, ગુજરાતીની હાથની બનાવેલી કર્ણાટકનું ભૂલી જાય ભાઈ. સબ્જી રેડી થઈ ગઈ છે, બહુ મસ્ત મજાની તમે જોઈ શકો છો. એકદમ બહુ સરસ મજાની સબ્જી દેખાઈ રહી છે આપણી, ખાવામાં પણ બહુ જ મસ્ત મજાની ટેસ્ટી છે. હવે ગેસ બંધ કરી દઈશું, આપણે સર્વ કરી લઈશું ડિશના અંદર. તેલ ચારે બાજુ ફૂટી જવા દેવાનું. પ્લેટના અંદર સબ્જી નીકાળીએ છીએ આપણે.
મસ્ત મજાની સબ્જી નીકાળી દીધી છે આપણે. થોડાક લીલા ધાણા નાખું છું અંદર સજાવવામાં. મિત્રો તમે જોઈ શકો છો કેટલી મસ્ત મજાની પણ ડીશ દેખાય છે, બહુ સરસ મજાની, એકદમ સિમ્પલ રીતે તૈયાર થઈ ગઈ છે દેશી ડીશ આપણા દેશના અંદર, બહુ જ મસ્ત મજાની. મિત્રો તમને મારા વિડીયો ગમતા હોય તો મને લાઇક ને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમારા માટે તમારા બાળકો માટે આ ઉનાળાની મોસમમાં બહુ સરસ મજાનું એકદમ હેલ્ધી અને ટેસ્ટી જમવાનું લઈને આવું. ઓકે મિત્રો, બાય બાય મિત્રો, સી યુ.